परस्पो धर्म गोविदः आत्मजाम सितापांडिं वयश्रीनान्विता मृगलैत्रीं पतिं दास्यति तनुरूपाय ते प्रभो समाहितं ते हृदयं यत्रे माधवमस्वरान् सात्वां ब्रह्मन् कामाशु पतिष्यति व्याध आत्मवृतं मेह्यं नवदा प्रसविष्यति वीरे वीरे ऋषय आकाश्यन्त्यञ्जयुष्टाय नितेशं मौषत्तमः मयि निर्णय कृता शेष प्रियातो मां प्रपश्यसे कृत्वा दयां च जीवेषु कृत्वा चाभयमात्मवान् मय्यात्मानं सह जगद्रक्ष्यस्यात्मनि चापि माम् सहां स्वांसफलया त्वजीवेन महामुने तव क्षेत्रे देवमूर्त्यां प्रणेशे तत्त्वसंहिताम् भगवान ने ब्रह्मरो प्राण मुद्रां को जीवन के चंद्र थई रही थी के गुरु जी ना खुबा पर विराजमान था जरे गर्दन क्या प्रकार है निष्कपट भाव से स्थिति करी क्या रही के एमने अमृत महिमा थी के बाल लगा श्री भगवान के ऐसे तेने माटे तमे आत्म संयम वगैरह द्वारा मारी आराधना करी छे तमारा हृदय ना ए भाव ने जानी ने पहले जी ने व्यवस्था करी राखी छे हे प्रजापति મારી આરાધના તો ક્યારેય નિષ્ફળ જતી નથી પછી જેમનું ચિત્ત નિરંતર એકાંત રૂપથી મારામાં જ લાગ્યું છે એવા તમારા જેવા મહાત્માઓ દ્વારા કરવામાં આવેલી ઉપાસના તો વધારે અધિક ફળ આપનાર હોય જ છે પ્રસિદ્ધ યશસ્વી સમ્રાટ પદમ ભુવનો બ્રહ્માવર્તમાં રહીને સાત સમુદ્ર વાળી સમગ્ર પૃથ્વીનું શાસન કરી રહ્યા છે પ્રજાપતિ તમે સર્વ રીતે એમ યોગ્ય છો આથી તમને એ કન્યા અર્પણ કરશે એ બ્રાહ્મણ ગત અનેક વર્ષોમાં વર્ષોથી તમારું ચિત્ર જેવી પત્ની માટે સમાવી રહ્યું છે હું શીઘ્ર જ એ રાજકન્યા તમારી તેવી જ પત્નીને યથેષ્ટ સેવા કરશે કે તમારા વીર પોતાના ગર્ભમાં ધારણ કરીને એનાથી નવ કન્યાઓ ઉત્પન્ન કરશે અને પછી તમારી એ કન્યાઓથી લોકરીતિ અનુસાર મરીચી વગેરે ઋષિમાં પુત્રો ઉત્પન્ન કરશે તમે પણ મારી આજ્ઞાનું સારી રીતે પાલન કરવાથી શુદ્ધચિત્ત છો પછી પોતાના સર્વ કર્મોનું ફળ મને અર્પણ કરીને મને જ પ્રાપ્ત થશો જીવો પર દયા કરતા તમે આત્મજ્ઞાન પ્રાપ્ત કરશો અને પછી સૌને અભયદાન લઈને પોતાના સહિત સંપૂર્ણ જગતને માનવામાં અને મને તમે પોતાના મસ્તિકે જોશો હે મહામુનિ હું પણ મારા અંશકાળ રૂપ કલા રૂપથી તમારા વીર્ય દ્વારા તમારી પત્ની દેવમૂર્તિના ગર્ભમાં અવતીર્ણ થઈશ जटामरिन्दु सरस सरस्वत्या परीक्षितार्गः आकर्णयन् पर्वतेन्द्रपक्षैः उच्चारितं सोमोदीर्ण श्याम अप्रसंप्रसिते शुक्रे अर्गमो भगवान् ऋषिः आस्ते स्म बिन्दु सरसीतं पालं प्रतिपादयन् मनुष्यन्दनमास्ताय सार्धकौपरिच्छदम् आरोग्य स्वान्दुरिकरं सभाय पर्यटन् महीम् कस्मै कुजुनन्दनानि भगवान् यत्समादिशत उपायादासमवदं मुने शान्तप्रसस्यत यस्मिन् भगवतो नेत्राण्यपतन्नश्रुभ्निगवः कृपया सम्परीतस्य प्रपन्ने पितया वृषम् तद्वै बिन्दुसरो नाम सरस्वत्या परिकृतम्
पुण्यं शिवामृतजलं महर्षिगणसेवितम् पुण्यकृमलाचार्यैः पूज्यपुण्यकुलद्विजैः सर्वैकुफलैस्त्वाद्यं वनराजेश्रियान्वितम् मत्तद्विलपरैकुशं मत्तभ्रमरविक्रमम् मत्तपरिणताटोपमाह्वन्मत्तभोगिलम् परं वचं पदाशोकपरं जपगुणासनैः कुन्दमन्दारकुटैरोकोटैरलङ्कृतम् कारणमैवैर्मन्त्रैः पुरवैश्वलकुक्कुटैः सारसैश्च प्रवाक्वैश्वरपूजितम् तथैव हरिवैकोडैः स्वामिकवयपुञ्जरैः गोपुच्छे हरिगर्भर्गैर्नपुलैनाभिर्वृतम् प्रविश्य तत्तीर्थवरमादिराजसमात्मजः गगनसमुनिमासीनम् तस्मिन् मुखोपाशनम् वीर्योत्तमायम् वपुषा तपःशुक्रयाचिरम् नातिक्षामम् भगवतः स्निग्धपाङ्गावलोकनात् कव्यहृतामृतकला पीयूषश्रवणेन च प्राशुम् कर्मपदाशाक्षम् जटिलम् क्षीरवाससम् उपसंसृत्य मलिनम् यथा नवम संस्कृतम् अथो गजमुपायातम् नृदेवम् प्रणतम् पुरः सपर्यया पर्यगम्या प्रतिनन्द्यानुरूपया गुहितार्मनमासीनम् संयतम् प्रेरयन् मुनिः स्मरन् भगवदादेशमित्याहसवरणाधिया नूनम् चङ्क्रमणम् देव सताम् संरक्षणाय ते पदाय च सताम् यस्त्वम् हरे सत्ये निपालिने योगेन द्वन्द्वलिङ्गवायूनाम् व्यवधर्म प्रचेतसाम् रूपाणि स्थान आदस्ते तस्मै शुक्लाय ते नमः मयदारमास्ताय शैक्रम् मणिगणार्चितम् विस्फुटचण्डकोदण्डो रथे रत्राशयन् नमान् स्वशैलक्षुण्णम् वेपयन्मण्डलम् भुवः जीवशर्वदेव सेनाम् पर्यपश्यन्तुमानिव तथैव सेतवः सर्वे वर्णाश्रमनिबन्धनाः वरभद्रसिताराजन् विद्येरन्वतस्युभिः अजस्वश्चमेधे तरोलुकैरङ्कुशैलुभिः श्रयामे त्वयि लोकोऽयम् दस्युग्रस्तो विनक्ष्यति अथापि कृच्छे त्वाम् वीर यदर्थम् त्वमिनागतः तदयम् निर्गलीकेन प्रतिपत्यामहे हृदा मैत्री जी कैसे विभो जी कर्दम ऋषि प्रसाद से आप प्रकार संभाषण करी ने इंद्रियो अंतर्मुखता प्रगट श्री हरि सरस्वती रविधि के राजा बिंदु सर्वेभि या कर्दम ऋषि का परिग्रह था कर्दम नगर में चला गया या बिंदु सर्वे से किसी के भगवान ना नेत्र मासी बिंदु अश्रु बिंदु पड़े रखते एक बिंदु सरता ही हो बिंदु कैन बड़ी तो महाराज लोगों के शिक्षक तो लोग पाँच करता अश्रु बिंदु बिंदु कैसे तो भगवान ने पढ़ तो करे ने वो भगवान जी को भगवान सामने आ रही हो ऋषि बादशाह मां पत्नी मां के जमाने पास से तो भगवान ने आपका अश्रु बिंदु पड़ी दो बिंदु सरोवर बन बिंदु सरोवर आगे मत छे हो भगवान सिद्ध मार्ग वैकुंठ मार्ग में भगवान ना
વૈકુંઠ માર્ગની પ્રજા સિદ્ધેશ્વર પ્રશંસા કરે છે કે ગર્જનજીના દીપતા દીપતા પોતાના લોકો જતા એ સમયે ગરુજીના પાંખોથી જે સામની આધાર ભૂતા રૂચાઓ નીકળે હતી એને એ સાંભળતા જતા હતા. ગરુડ પાંખો પકડાવે ને ભગવાન ઉપર સવાર થયેલા છે અને ગરુડ પાંખો પકડાવે એ બધી સામગ્રીના આધારભૂત જે રૂચાઓ છે તે રૂચાઓ ધ્યાન કરતું હતું એનું શ્રવણ કરતા હતા ભગવાન કરતા હતા. કારણ કે વેદોના મંત્રો સાંભળતા જવાની ટીમ છે તો રસ્તામાં કોણ મંત્રો બોલે તો ગરુડની પાંખો પકડે છે ને એમાંથી મંત્રો સાંભળતા હતા. વિદુરજી શ્રી મરી ચાલ્યા ગયા ત્યારે ભગવાન કરદમ એમના બતાવેલા સમયની પ્રતીક્ષા કરતા બિંદુ સરોવર ઉપર રોકાઈ ગયા. એ વીરવર આ બાજુ મનુજી પણ મહારાણી શત્રુપાની સાથે સોનારના જડેલા રથ ઉપર સવાર થઈને તથા એના ઉપર પોતાની કન્યાને પણ બેસાડીને પૃથ્વી પર ઉચરણ કરતા જે દિવસ ભગવાને બતાવ્યો હતો એ દિવસે શાંતિ પરાયણ મહર્ષિ કરદમના આશ્રમ ઉપર પહોંચ્યા. સરસ્વતીના જળથી ભરી આ બિંદુ સરોવર એ સ્થાન છે જ્યાં પોતાનું શરણાગત કર્મ પ્રત્યે ઉત્પન્ન થયેલા અત્યંત કરુણ અને વશીભૂત ભગવાનના નેત્રોમાંથી આંસુના દીપો પડ્યા હતા. આ દીપો પવિત્ર છે, એનું જળ કલ્યાણ હોય અને અમૃત સમાન મધુર છે તથા મહર્ષિ પણ સદા એનું સેવન કરે છે. એ સમયે બિંદુ સરોવર પવિત્ર વૃક્ષ લતાઓથી ઘેરાયેલું હતું. એમાં જાત જાતની બોલી બોલનાર પવિત્ર વૃક્ષ અને પક્ષી રહેતા હતા. એ સ્થાન બધી ઋતુઓના ફળ અને ફૂલોથી સંપન્ન હતા અને સુંદર વનશ્રેણી પણ તેની શોભાને બજાવતી હતી. ત્યાં ઝુંડ ના ઝુંડ મતવાલા પક્ષીઓ કલરો કરી રહ્યા હતા. મતવાલા ભમરાઓ ચારે બાજુ ગુંજારો કરતા હતા. ચંપક અશોક કરંજ મકુલ અસલ કુંદ મંદાર અને નવા નવા આંબાના વૃક્ષોથી અલંકૃત હતા. ત્યાં જલકાંત બદકમાં વગેરે જળ પર ચાલનારા પક્ષીઓ હંસ પુરર ચરમૃત સારસ ચકવાન ચકોર મધુર પરથી કલરો કરી રહ્યા હતા. વરુણ સુવર શ્યામી નીલગાય હાથી હંગુ સિંહ વાનર દોણિયા અને કસ્તુરી મૃગ વગેરે પશુઓથી પણ તે આશ્રમ ઘેરાયેલો હતો. જ્યાં પશુ પક્ષી અને વનસ્પતિઓની બધી થી માહિતી છે આ લોકોની જરૂર જે ફ્લોરાની ફાઉના લેનારા બેસીને જોવું જોઈએ આ કે એટલી માહિતી કેટલી બધી મહત્વ રાખે ભગવાનને ખબર આવશે વનસ્પતિઓ અને પશુ અને પક્ષીઓ છે પણ ખૂબ માહિતી હશે. આદિરાજ મહારાજ મનુએ ઉત્તમ તીર્થમાં કન્યા સહિત પહોંચી રહ્યો એ મુનિ વર્ષાજન અગ્નિમંત્રથી નિવૃત્ત થઈને બેઠા છે. બહુ દિવસો સુધી ઉગ્ર તપશ્ચર્યા કર્યા કરવાને કારણે એ શરીરથી બહુ તેજસ્વી દેખાતા હતા અને ભગવાનના સ્નેહપૂર્ણ જીવનના દર્શન અને એમનો ઉચ્ચારણ કરાયેલા કર્ણામૃત રૂપ સુમધુર વચનોને સાંભળવાથી આટલા દિવસોની તપશ્ચર્યા કર્યા પછી પણ એ વિશેષ દુર્બળ જણાતા નહોતા. આમ વર્ષોની હજારો વર્ષોની તપશ્ચર્યા કરીને પુરુષ થઈ જવા જોઈના હતા. એટલે પુરુષ તેજસ્વી દેખાય પણ પુરુષ પણ હોય પણ તેજસ્વી દેખાતા હતા પુરુષ નહોતા દેખાતા. કારણ કે ભગવાનના દર્શન હમણાં જ કર્યા હતા અને ભગવાનના વચનો એમણે પોતાના કાનરૂપી તે ફળિયા વડે વચનનું રૂપી અમૃતનું પાન કર્યું હતું એને કારણે શરીર એ અત્યંત પુરુષ નહોતા. એનું શરીર પણ લાંબુ હતું, નેત્ર કમળ દળ સમાન વિશાળ અને મનોહર હતા. મસ્તક ઉપર જગાઓ શોધતી હતી અને કમરમાં શિર વસ્તુ હતા. નજીક થી જઈને જોઈએ વગર સરાણ ઉપર ચડાવે મહામતે મણી સમાન એ મલિન જણાતા હતા. નજીક જઈને જોઈએ તેવું લાગે કે તેને મતલબ છે હીરો પણ સાફ કરવાનું બાકી છે. સરાણ ઉપર ચડાવીને એને બરોબર સાફ કર્યો હોય તે કરવાનો જે બાકી છે એવા મળી જેવા જરા નથી કે વિરુદ્ધ દેખાતા હતા. મહારાજ સ્વયંભૂ મનુએ પોતાની કોટિયામાં કોટિયામાં આવીને પ્રણામ કર્યા એ જોઈને એમણે પ્રેમ આશીર્વાદથી પ્રસન્ન કર્યા અને યથોચિત આતિથ્યની રીતે એમનો સ્વાગત સત્કાર કર્યો. જ્યારે મનુજી એમની પૂજા ગ્રહણ કરીને સ્વસ્થ ચિત્તથી આસન ઉપર બેસી ગયા ત્યારે મુનિ વરન કરદમજીએ ભગવાનની આજ્ઞાનું સ્મરણ કરીને એમને મધુર વાણીથી પ્રસન્ન કરતા આ પ્રકારે કર્યો. એ મહાત્માઓ લખે છે કે મનમન શત્રુકા આવ્યા પોતાની દીકરીને લઈને અને કરદમ ઋષિના આશ્રમમાં ઝૂંપડી પર આવ્યા ને તે એક જ યજમાન છે, રોગ મહેમાન છે. મહેમાને આસન આપી બેસાડવા જોઈએ. ત્રણ જણા રહ્યા છે તો ત્રણ આસન એમણે પાથર્યા.
तो मानुष होगा तो बैठा व्यास पर, तो अभी देवभूति आई जाए तो देवभूति माटे अने खबर छे कि देवभूति लग्न करवा आवी छे, तो गर्दन ऋषि ने पकी खबर छे અને ના બેસે તેમનું અપમાન કર્યું કે આસન નાખીને બેસતા નથી, એટલે આવી રીતે પરીક્ષા બતાવી. શું પડ્યા તું ક્યાંથી આવું આવી રીતે પરીક્ષાઓ દેવાની પડી તો મને તો કલ્પના જ નથી આવતી દાદાજી અદભુત કઈ વસ્તુ રહેશે. બીજા લોકોને એનું ભાન જ નથી જેમને માટે ભોગવે માટે જીવન છે. એ લોકોને પતિ પત્ની સ્ત્રી પુરુષ સુધી વસ્તુ છે, પતિ પત્ની સુધી વસ્તુ છે. પતિ પત્ની શું છે, સ્ત્રી પુરુષ શી વસ્તુ, એ બેન અને ચીમીને ખબર જ ના પડે. પતિ પત્ની તો જેમ જે ઉદાત્ત, જે મહાન, જે ઊંચાઈ વાળો, જે આત્મીયતા વાળો, જે મહાન સંબંધ કલ્પ્યો છે આપણા શાસ્ત્ર અત્યંત અદભુત છે, ખરેખર અદભુત છે. કારણ કે એમણે કીધું કે પેલું અદભુત જે ઐક્ય છે ને, એ ઐક્યનો અનુભવ એ આપવામાં આવે છે. હવે એ અદભુત એને કેટલું બધું ઐક્ય, એમાં પછી મારા પૈસા ખાંચ ખાંચ જુદા ખાનામાં મારો કે ક્યાં આ સમજ પડે, કોઈ થોડું સમજ જ ના પડે કે પતિ પત્ની અને સર્વપત્ની નામ બંને નથી પેલી સંસ્કૃતિમાં સર્વપત્ની છે. બંને ભેગાથીને જન્મનું સારામાં સારી રીતે કરી શકે, બંને બંનેનું કલ્યાણ કરી શકે અને એમને ત્યાં આવનારા સંતાનોનું એટલા માતા પિતાઓ જેટલા લોકો જોડાય છે એ બધાનું કલ્યાણ કરી શકે. એવી મહાન ભગવાન કહે છે કે મારું ભગવાન પણ આપે, હું સર્જન કરું છું ને એ સર્જનની શક્તિ મેં તમને આપી છે, હું સંસ્કાર આપું છું એ સંસ્કાર આપવાની શક્તિ મેં તમને આપી છે. ભગવાને ભગવાનની પ્રતિકૃતિ કે માઇક્રોકોસમ પતિ પત્નીઓને બનાવે, ધર્મ પત્નીઓને બનાવે છે. કેટલું સુંદર એક એક ભગવાનનો ભક્તો હોય ને, કેવો ભગવાન પર નિર્ભર હોય કે જ્યાં લઈ જશે ત્યાં પ્રારબ્ધ આય સમર્પિતમ પ્રભુ, એમ પેલું છોકરું મા બાપ ઉપર નિર્ભર છે ને, કે કોઈ જાતે એને દિવસ છે રાત છે ઘર છે કે બહાર છે, તો ગમે તે ઠંડી વચ્ચે એ મા એ માટે પેલા પી જાય, હું તો રોડાડું પણ હું આનાથી એને ટાળું પડવાની છે. તો એની ખાતરી છે કે મારી મા છે બસ હવે ચિંતા કે બત્તરમાં કંઈ નહીં હશે, એની સુરત કિસ્મી જાય સુઈ જાય મારી મા છે. કેવો મહાન આ રોલ છે કે ક્યાં માઓને ખબર છે કે આપણને ભગવાને શું મહાન કામ આપ્યું છે, પત્નીઓને ક્યાં ખબર છે. અને પત્નીઓની કે પુરુષોની તેવડ નથી, આ પત્નીઓની જ તેવડ છે, માતાઓની જ તેવડ છે. એ પુરુષને ધર્મ પતિ બનાવી શકે છે, એ પુરુષને બંનેના ધર્મના રથના દિશામાં રસ ચાલે એની જવાબદારી પત્નીએ સ્વીકારવાની છે. અને એ જો ઈચ્છે તો આખા કુટુંબને ધર્મના માર્ગે લઈ જાય. વસ્તી તો કયું પછી પેલો વિચારો ગમે તો ધર્મ વાળો એ વધારો નિગર ધન કાઢી નાખે. જો પત્ની ન પત્ની ના મળી તો આવું છે, એ ના મળી એને માટે નથી કહેતી, પણ એ ધનપતિ બને તો કેટલું મહાન કામ કરી શકે એને માટે હું કહું છું. પ્રારબ્ધ પણ છે બધી વસ્તુઓમાં, એટલે આપણે તો કેવળ શાસ્ત્રની જ વાત કરીએ છીએ, પતિ પત્નીઓના અનુભવન જ પ્રકારના હોય શકે જેના વિશે આપણે ઈચ્છા હતા નથી. લોકોને જાણ કરતી ફરિયાદ અને મુશ્કેલીઓ હોય શકે આ બધી વસ્તુઓમાં, પણ શાસ્ત્રોનું આટલું બધું ઉત્તમ અને મને એને માટે અત્યંત આગળ છે કે શાસ્ત્રોનું આદર્શન કેટલું બધું. રામકૃષ્ણ પરમહંસ મહારાજ કહે છે કે કોર્ટની અંદર રહીને એ સંભળાવી હોય, પણ કે કિલ્લાની અંદર એને લડાઈ કરવી ને કિલ્લાની બહાર જઈને કરવી, તો દુરસ્થ છે કિલ્લાની અંદર રહીને લડાઈ કરે છે, બાકીના સંન્યાસી લખેલી છે બહાર પડી લડાઈ કરે છે. શ્રેષ્ઠ તપ છે. મને આવી જ વિચાર આવ્યો, બાળક માં કામ કરતી છોકરું પાડીમાં એટલે થઈ જાય પછી કશું ના કરે, પાછું કામ કરવા પડે, ફરી જેવું સર્વ ફરી પડે પાછું નથી યાદ.
આ 50 પર 100 વાર પણ હજારો વાર અને આપણે જે ગુણવા બેઠા આપણે માગવું પડે એક વાર હું કરું પછી કાંઈ કઈ ફરી અહીં આગળ તો શાંતિ તમે કે ફરી આગળ એટલે હું શું કરું કેટલી વાર સાંભળું કેટલી બાપ છોકરાની પાછળ પુશ કરતો અને છોકરો જવાનો બે ચાર વાર કેટલી વાર હમણાં તો કહ્યું તમને કેટલી વાર બેટા તેમાં હજારો વાર બાપા કાઢો બધું પેલો કાઢો હા બેટા કે બાપા કાઢો હા બેટા હજારો વાર તે કાગળ બતાવી નીકળ્યા છે ત્યારે મને સારમાં તો લાગ્યો અને આજે આ જે સંસ્કૃતિ એમને તમે આમ કીધું રૂપિયાના પાઈમાં માંડવા જાઓ એ સમયની પુપટ્ટીમાં માંડવા અમારી ધ્યાન થઈ શકે કોઈ જગ્યાએ એ બંનેનો મૂલ્ય ખરી પારમાંથી સત્તા તો જે હશે તે કારણ કે વૈદિક સંસ્કૃતિની જે પારમાંથી સત્તા છે ને એ પણ આ ભોગની સંસ્કૃતિ વાળા લોકો સમજ પડે એવી નથી કે આ કઈ જાતની સત્તા છે જેમાં ક્યાંય કોઈને કશું દેવાનું જ ના હોય અને આપવાનું જ હોય કે તારું ભરું થાય તારા સંસ્કાર સુધરે તારું જીવન સુધરે તારું અને પતિ પત્ની બંને એક છે કે બંને ભેગાથી ભગવાન ભજન કરે બંને ભેગાથી સમાજને માટે ઉત્તમ આદર્શ પ્રદાન કરે એવી મારા માટે વસ્તુ છે એટલે આપણે આ બધી વસ્તુઓના માધ્યમો પણ બનીએ જીવીને બતાવવાના પણ અને પ્રસાદ સુંદર માધ્યમ બધા ભગવાન પણ અભિષેક પડે જ્યારે મનુજી એમને પૂજા ગ્રહણ કરે સ્વસ્થ ચિત્ત શાસન પર બેસી ગયા ત્યારે મુનિવર કર્તવ્ય ભગવાનની આજ્ઞાનું સ્મરણ કરીને એમને મધુર વાણીથી પ્રસન્ન કરતા આ પ્રકારે કહ્યું કે દેવ આપ ભગવાન વિષ્ણુની પાલન શક્તિ સ્વરૂપ છો આધ્યાત્મ ધર્મો પર્વે સંદેહ સજ્જનોની રક્ષણ અને દુષ્ટોના સંહારને માટે ખુલી છે મનુ શત્રુપાનો આગમ છે તેમણે પ્રજાનું પાલન કરવું વગેરે નાગરિક માટે કરો છો પોતાના પ્રચંડ ધનુષની રક્ષણ કરતા એ રથની ગડગડાટથી પાપીઓને ભયભીત કરો છો અને પોતાની સેનાના ચરણોથી ભગવાનની બનાવેલી વર્ણાશ્રમ ધર્મની મર્યાદાને રક્ષણ નષ્ટ કરી જો વર્ણાશ્રમ મંદિર આપણે ગણવું હોય તો હજારો વર્ણા આવશે ધર્મ વર્ણાશ્રમ ધર્મ હિન્દુ ધર્મ તો છે મહારાષ્ટ્રી કહે છે હિન્દુ ધર્મ મત કહો વર્ણાશ્રમ ધર્મ છે વૈદિક ધર્મ એ વર્ણાશ્રમ ધર્મ છે હિન્દુ ધર્મ નથી હિન્દુ ધર્મમાં નાણસ્તંત્ર સમાન કહેવાનો અત્યારે ટ્રેન્ડ ઉભો છે પણ નથી જે નથી તે નથી તે છે તે છે વર્ણાશ્રમ ધર્મ એટલે જો આપણે ના કરો તો વર્ણાશ્રમ ધર્મની મર્યાદા તથા નષ્ટ થઈ જાય તથા વિષય દોનો પર નિરંકુશ માનવ દ્વારા સર્વત્ર અધર્મ ફેલાઈ જાય અધર્મ એટલે વર્ણાશ્રમની મર્યાદા લો ચોરી મોડી કરવી એ જ અધર્મ નથી પણ વર્ણાશ્રમ ધર્મનો મર્યાદા ના સાથે એ કરવા નથી જો આપ સંસાર તરફ નિશ્ચિંત થઈ જાઓ તો આ લોકો દુરાચાર્યોના બંધના બળે નષ્ટ થઈ જાય તો પણ તે વીરવર હું આપણે પૂછું છું કે આ સમયે આપનો અહીં આગમન શા પ્રયોજન કરો છે મારે માટે જે આજ્ઞા હોય એ આપવા હોય એનો હું નિષ્કપટ ભાવથી સર્વત્ર સ્વીકાર કરીશ इति श्रीमद्भागवते महापुराणे पारमहंसाय ಯುಷ್ಮಾತ್ಮಪರೀಕ್ಷಯಸ್ವೋ ವಿದ್ಯಾ ಯೋಗಯುಕ್ತಾನಂಪಟಾನ್
ब्रह्मक्षत्रमङ्गम् प्रचक्षते अतो ब्रह्मात्मानम् ब्रह्मक्षत्रम् च रक्षतः रक्षति मायो देव सदसदात्मकः तव सन्दर्शनादेव छिन्ना मे सर्वसंशया यः स्वयम् भगवान् प्रीत्या धर्ममाहरिरक्षिषोः भगवान् दृष्टो दुर्दशो यो कृतात्मना ृतस्तानुग्रहो महान् अपावृते स्वृष्टात्मनो मम श्रोतुमर्हसि लीनस्य श्रावितम् कृपया मुने प्रियव्रतोत्तानपदुणादिभिः यदा तु भवतः शीलश्रुतरूपवयो गुणान् अश्वमहादेशाद्वयासि कृतनिश्चया तत्प्रतिच्छत्रिभवनेयोकमया सर्वात्मनारूपान्ते गमवेदिपरमसो उद्यतस्य कामस्य प्रतिवादो न शस्यते अपि मुक्तसङ्गस्य कामरक्तस्य किम् पुनः यो उद्यतमनावृत्य विनाशमभियाचते क्षीयते तच्च शस्मितम् मानश्चावज्ञयाहतः अहम् त्वाश्रमम् विद्वन् विवाहार्थम् समुद्यतम् अतः स्वकुर्वाण व्रताम् प्रतिगुमाण मे श्रीमती આ પ્રકારે જયારે કરજણજી મનુજીના સંપૂર્ણ ગુણો અને કર્મ શ્રેષ્ઠતાનું વર્ણન કર્યું ત્યારે એમણે એ નિવૃત્તિ પરાયણ મુનિને કંઈક સંકોચ સાથે કહ્યું. મનુજી કહે છે, હે મુનિ, વેદમાંથી ભગવાન બ્રહ્માએ પોતાના વેદના વિગ્રહની રક્ષા માટે તપ વિશ્વ અનિરોક્ષી સંપન્ન તથા વિશ્વમાં અનાસક્ત આપ બ્રાહ્મણોને પોતાના મુખથી પ્રગટ કર્યા અને પછી એ હજારો ચરણો વાળા વિરાટ પુરુષે આપ લોકોની રક્ષા માટે પોતાની હજારો ભુજાઓથી અમને ક્ષત્રિય ઉત્પન્ન કર્યા છે. આ પ્રકારે બ્રાહ્મણ એમનું હૃદય છે અને ક્ષત્રિય એમનું શરીર કહેવાયું છે. આથી એક જ શરીરથી સમૃદ્ધ હોવાને કારણે પોતપોતાની અને એકબીજાની રક્ષા કરનારા આ બ્રાહ્મણ અને ક્ષત્રિયોની વાસ્તવમાં શ્રી હરિને રક્ષા કરે છે, જે સમસ્ત કાર્ય કારણનું પૈયક વાસ્તવમાં નિર્વિકાર છે. આપણા દર્શન માત્રથી મારા બધા સંદેહ દૂર થઈ ગયા છે, કારણ કે આપે મારી પ્રશંસાના બળને સ્વયં પ્રજાપાલનની ઈચ્છાવાળા રાજાના ધર્મોનું બહુ પ્રેમથી નિરૂપણ કર્યું છે. આપણું દર્શન હજી દુર્લભ છે. મારું મહાન ભાગ્ય છે કે મને આપણું દર્શન થયું છે અને હું આપણા ચરણોને મંગળમય જ મારા મકસદ ઉપર ચડાવું છું. હું ચડાવી શક્યો છું એનો મને આગળ છે, મારું મોટું ભાગ્ય છે. જો આવો ક્ષત્રિય અને બ્રાહ્મણનો જે પરસ્પરનો સંબંધ હોય ત્યાં ક્યાં વર્ણના છે, બિરાજ ક્યાં રહી શકે ને? દરેકે પોતે જે છે એનો આદર છે અને બીજા જે છે એનો આદર છે. એટલે પરસ્પરનો આદર, પરસ્પરની નમ્રતા, પરસ્પરની કોમળતા એનો સુંદર સંબંધ છે. મારા ભાગ્યો દહીથી જ આપે મને રાજ ધર્મનું શિક્ષણ આપીને મારા પર મહાન અનુગ્રહ કર્યો છે અને એમણે પણ શુભ પ્રારબ્ધનો ઉદય હોવા થવાથી જ આપે પવિત્ર વાણી દાન ખોલીને સાંભળે છે. પ્રાપ્ત તો હવે તે મહાન પ્રારબ્ધ છે, પણ પ્રાપ્ત થયા પછી લાભ લેવો એ પાછું બીજું મહાન પ્રારબ્ધ છે. આપ મળ્યા એ પ્રારબ્ધ, આપણે ઉપદેશ આપ્યો બીજું પ્રારબ્ધ, આપણે જે કરું તે ઉપરાંત મારા ભાગ્યનો ઉદય થયો કે મારા પર ધ્યાન દેવ મેં સાંભળ્યું. બાકી મેં સાંભળ્યું સરળ ના જ સાંભળ્યો હોય તો કે ત્યારે મારું મન બીજા પ્રમાણ પર ઉપયોગ પણ થઈ શકે. એવું નહીં, આ કન્યા પ્રત્યેના સ્નેહ વશાલ મારું ચિત્ત બહુ ચિંતાગ્રસ્ત થઈ રહ્યું છે. આથી હું દિનની આ પ્રાર્થના આપ કૃપા પૂર્વક સાંભળો. આ મારી કન્યા જે પ્રિયવ્રત અને ઉત્સાહ પાડેલી બહેન છે, અવસ્થાશીલ અને કોણ વગેરેમાં પોતાના યોગ્ય પ્રજાને પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખે છે. જ્યારથી એણે નારદજીના મુખથી આપણા શ્રી વિદ્યારૂપ ઉંમર અને ગુણોનું વર્ણન સાંભળ્યું છે ત્યારથી એ આપને પોતાના પતિ બનાવવાનો નિશ્ચય કરી ચૂકી છે.
વિચાર કરો એનોડ કે અર્ધવર્ણી પણ અહીં જે નળદેવી ભીમક રહી હતા ત્યાં પણ એવું છે. તો દમયંતી અને નળ ત્યાં પણ એ સાંભળીને વ્યાન નક્કી કર્યું છે. એટલે કે ગુણોને જ કન્યા પરણતી હતી. જોયું તો છે ને તાવ છે કે ગોરો છે કે કેવો છે. એટલે રૂપ આમ તો રૂપમ ભરે તે કન્યા રૂપને ભરે અત્યારે કહેવાય છે. પરંતુ એ જમાનામાં ભલે પોતે નક્કી કરતી હતી પણ કેવા શુદ્ધ ભગવાન સુંદર ગુણ કે ભગવાન રૂપે કહેવાય છે કે આપણા ગુણો શ્રવણ અને જે આમ મારો રૂપે આપણે અર્પિત કરીશું. તો ગુણોનું શ્રવણ કરીને કન્યાઓ દર્દ માટે નક્કી કરે એ બીજા મારા હું શ્રદ્ધાથી આપના કરતા સાવજી કરું છું. આપણો સ્વીકાર કરો તે ગૃહસ્થોચિત કાર્ય માટે સર્વ પ્રકારથી આપણે યોગ્ય છે. જે ભોગ સતત પ્રાપ્ત થઈ જાય તેનો અનાદર કરવો વિરક્ત પુરુષ માટે પહોંચે ઉચિત નથી. તો પછી વિષય સત્યની તો વાત જ શીખવી. હવે લગ્ન કરવું તો છે જ તમારે. તો વિરક્ત હોય તો ના છોડવું જોઈએ. પણ આપ તો લગ્ન કરવા ઈચ્છો જ છો તો પછી મારી કન્યા બધી યોગ્ય છે. આપણે સ્વીકાર કરો. જે પુરુષ સ્વયં પ્રાપ્ત થયેલા ભોગ નો અનાદર કરીને પછી કોઈ કૃપણ ની સામે હાથ ફેલાવે છે એનો બહુ બધો મળેલો યશ પણ નષ્ટ થઈ જાય છે અને વિધાઓના તિરસ્કારથી એ માન મંદ પણ થાય છે. આ પણ ખ્યાલ આવતું હોય છે કે વસ્તુ જ્યાંથી તિરસ્કાર ના થાય સ્વામી બધા માન મળે છે. ખાવાનો બી બનાવતા એ કૃષ્ણના સ્વામીજી અને પછી પોતે કરતા કરતા બધા રીતે એટલે એક વાર વૈરાગ્ય નો જુવાળ હોય કે મારા પ્રતિ વસ્તુ પણ આપણી વસ્તુનો અનાદર ઉપયોગ કરવો કે નહીં બધી વાત છે. પણ આવી તિરસ્કાર કરવો એની પણ મેં સાંભળ્યું છે કે આ વિવાહ કરવા માટે તત્પર છો. આપણો બ્રહ્મચર્ય એક સીમા સુધી નો છે. આપ નૈષ્ઠિક બ્રહ્મચારી તો નથી. નૈષ્ઠિક એટલા કે જિંદગીના બ્રહ્મચારી અત્યારથી બ્રહ્મચારી છો પણ કે જિંદગી માટેના બ્રહ્મચારી તમે નથી. આથી આપ હવે આ કન્યાનો સ્વીકાર કરો. સંસ્થાસ્યતે યત્ર જવાવતિ સદે.